હેલો, હું નિખિલ પીઠાડિયા તમારું અમારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું। ધોરણ 10 વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 10 પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવનની આપણે અભ્યાસ શરૂ હતો। આ વિડિયો લેક્ચરની અંદર આપણે ગયા અમુક વિડિયો લેક્ચરની અંદર આપણે અરીસા વિશે જાણ્યું હતું। તો આજથી આ વિડિયો લેક્ચરની અંદર આપણે લેન્સ વિશે જાણવાનું છે કે લેન્સ શું હોય છે અને લેન્સનો ઉપયોગ અથવા તો લેન્સ કયા કયા પ્રકારના છે તેના વિશે આપણે વિગતે વાત આ વિડિયો લેક્ચરમાં કરવાની છે। તો ચાલો વિદ્યાર્થી મિત્રો અભ્યાસ શરૂ કરીએ। તો વિદ્યાર્થી મિત્રો, લેન્સ ગોલીય લેન્સ વડે થતું વક્રીભવન। લેન્સ શું હોય છે? તો જેની એક અથવા બંને સપાટીઓ વક્ર હોય તેવું પારદર્શક દ્રવ્ય એટલે કે લેન્સ। તમે જોઈ શકો છો કે મેં બે લેન્સ અલગ અલગ બતાવેલા છે। એની એક સપાટી, માની લો કે એક સપાટીની વાત કરીએ તો એક સપાટી કેવી હશે, એની પરાવર્તક થઈ શકે તેવી એક સપાટી હોય તો તે એક સપાટી વક્ર જેવી છે, તો તેના માટે પણ આપણે લેન્સ કહી શકીએ છીએ। આ જે આકૃતિ છે એની અંદર શું દેખાય છે તમને કે બંને સપાટી કેવી છે? વક્રાકાર છે। તો એ વક્રાકાર સપાટીને આપણે જે બહારની બાજુ ઉપસેલું હોય તો તેને બહિર્ગોળ કહીશું। અને તમે જોઈ શકો છો કે એના કિરણો જે છે એ અહીંયા આવીને લેન્સની બીજી બાજુ અહીંયા કેન્દ્રિત થાય છે। તો એક જ બાજુ જ્યારે વિકેન્દ્રિત થતા હોય, કિરણો અહીંયા કેન્દ્રિત થતા હોય તો તેને અભિસારી લેન્સ કહેવામાં પણ આવે છે। બીજી વાત કરીએ અંતર્ગોળ લેન્સની, તો જે તમને જે બહારનો આ ભાગ જે ઉપસેલો હતો એ અંદરની તરફ ભાગ બતાવેલો છે। તો આવનારા જે કિરણો છે તે આવનારા જે કિરણો એ એકસાથે અહીંથી અથડાઈને અંદર તરફ આવીને અહીંયા કેન્દ્રિત થાય છે અને ત્યાંથી પાછા વિકેન્દ્રિત થઈને આગળ વધે છે। તો આ કિરણો માટે આપણે તેને કહીશું અપસારી લેન્સ। તો આ બે રીતે આપણે અંતર્ગોળ લેન્સને અને બહિર્ગોળ લેન્સને અભિસારી અને અપસારી લેન્સ તરીકે પણ ઓળખીએ છીએ। જેમ આપણે અરીસા માટેની વાત કરી હતી કે તેની અંદર વક્રતા કેન્દ્ર હોય છે, તેવી જ રીતે અહીંયા પણ વક્રતા કેન્દ્ર આપેલા છે। તમે જે અહીંયા આટલો ભાગ છે આપણા માટે લેન્સ છે, પણ લેન્સનો આ બાજુનો ભાગ અને આ બાજુના ભાગની વાત કરીએ તો જે બીજા અર્ધગોળાની વાત કરવામાં આવે તો એનું જે કેન્દ્ર છે તેને C1 અને આનું કેન્દ્ર C2 એ બંનેને આપણે વક્રતા કેન્દ્ર તરીકે ઓળખવા આવીએ છીએ। હવે આ જે લેન્સની વાત કરીએ તે બહિર્ગોળ લેન્સ છે। કેમ? કારણ કે બહારનો જે ભાગ છે કેવો છે? ઉપસેલો છે। બીજી આગળ વાત કરીએ અંતર્ગોળ લેન્સ માટે, તો અંતર્ગોળ લેન્સને તમે જોઈ શકો છો કે જે બે ગોળા અહીંયા આપેલા છે ગોલીય લેન્સના, એ જે બંને ગોળા છે તેની અંદરનો ભાગ આપણે આ અંદરના તરફનો ભાગ દેખાય છે, તેનું એક કેન્દ્ર વક્રતા કેન્દ્ર C1 અને બીજું C2 તરીકે આપણે ઓળખીએ છીએ, કારણ કે બંને સપાટી લેન્સ જ ગણાય છે। આ બાજુથી બી કિરણો આવી શકે છે ને આ બાજુ પણ આવી શકે છે। તો એ રીતે આપણે સમજી શકીએ કે એ અંતર્ગોળ લેન્સ માટેના બે વક્રતા કેન્દ્ર છે। પછી તમને જેમ આપણે મુખ્ય અક્ષ મુખ્ય કેન્દ્ર એની વાત કરી હતી તેવી જ રીતે આપણે લેન્સ માટે પણ સમજીએ તો જો એક જ અક્ષ જો એમાંથી પસાર થતી હોય તો તેને આપણે મુખ્ય અક્ષ કહેવામાં આવે છે, જેમ તેમાં પણ મુખ્ય અક્ષ હતી। તો અહીંયા બે લેન્સ આપેલા છે, એક વાત કરી છે આપણે બહિર્ગોળ લેન્સ માટે, એક આપણે વાત કરી છે અંતર્ગોળ લેન્સ માટે। તો તેની અંદર આપણે જો વિચારીએ કે જ્યારે કિરણો અહીંથી આવી રહ્યા છે ત્યારે અહીંયા પાછળ તરફ મુખ્ય કેન્દ્ર તરફ ભેગા થઈ છે, તો અહીંયા આપણે મુખ્ય કેન્દ્ર F1 અહીંયા આપ્યું છે। આ રીતે જો અહીંયા બંને તરફ જ્યાંથી કિરણો આવશે, કારણ કે અંતર્ગોળ અરીસામાં પણ બંને તરફ કિરણો આવી શકે છે, તો બંને બાજુ તેના F1 અને F2 મુખ્ય કેન્દ્ર લખી શકીએ છીએ। તથા જે વચ્ચે અહીંયા આપણે જેમ ત્યાં ધ્રુવની વાત કરતા હતા તેમ અહીંયા ધ્રુવની વાત કરીએ તો એના પ્રકાશીય કેન્દ્ર તરીકે ઓળખવામાં આવે છે। તો તે અને આ બંને સુધીનું જે અંતર છે કે મુખ્ય કેન્દ્ર નહીં પરંતુ આ મુખ્ય કેન્દ્ર અને ધ્રુવ સુધીનું જે અંતર એટલે કે પ્રકાશીય કેન્દ્ર સુધીનું જે અંતર છે તેના કેન્દ્ર લંબાઈ કહેવામાં આવે છે। જો અહીંયા જે O જે છે અને અહીંયા જે F1 છે તે બંને વચ્ચેનું અંતર જેમ અહીંયા આપણે કીધું કે જે કેન્દ્ર લંબાઈ છે, તેમ આ અંતર્ગળ લેન્સ માટે પણ શું છે તે F1 અને O સુધીનું અંતર આપણા માટે કેન્દ્ર લંબાઈ છે। તો અને બીજી વાત કરીએ કે જે દર્પણ મુખની, તો જે અરીસો છે જે લેન્સ છે એ લેન્સની વાત કરીએ તો લેન્સ માટે આ જે આખું છે જે અહીંથી લઈને અહીં સુધીનું જે અંતર છે તે આપણા માટે લેન્સનું મુખ કહેવામાં આવે છે કે જે આખો લેન્સ કવર થાય છે। તો વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ કે આ લેન્સ શું હતું તેની વાત કરીએ। હવે આપણે લેન્સ વડે રચાતા પ્રતિબિંબની પણ વાત કરીએ। ચાલો તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે જોઈએ કે લેન્સ વડે રચાતા પ્રતિબિંબ। તમે જોઈ શકો છો કે બે લેન્સની આપણે આકૃતિઓ અહીંયા બતાવેલી છે। દરેક લેન્સ માટે આપણે એક કેન્દ્ર F1 અને બીજું કેન્દ્ર જે એની આગળ છે જે 2F2 આપણે તરીકે ઓળખીએ છીએ કે અને અહીંયા છે 2F2। બંને સાઈડ પરાવર્તન સપાટી હોવાના કારણે આપણે બંને બાજુ આપણે લખી શકીએ। આ બાજુ પણ અંતર્ગોળ લેન્સ માટે આપણે લખ્યું છે। હવે વસ્તુને જેમ આપણે અરીસાની અંદર જેમ વસ્તુને અલગ અલગ સ્થાને મૂકતા હતા અને જે પ્રતિબિંબ મેળવતા હતા, તેવી જ રીતે આપણે વસ્તુના અલગ અલગ સ્થાનને આધારે તેનું પ્રતિબિંબનું સ્થાન, તેનું સાપેક્ષ પરિમાણ અને તેનું પ્રતિબિંબનો પ્રકાર જાણીશું। તો
તો પહેલી વસ્તુ છે કે અનંત અંતરે જ્યારે વસ્તુને મૂકવામાં આવે છે, વસ્તુને અનંત અંતરે મૂકવામાં આવે છે ત્યારે એનું જે પ્રતિબિંબ છે, જ્યારે તેનું કિરણ દૂરથી જ્યારે આગળ આવતું હશે ત્યારે તેનું કિરણ વિકેન્દ્રિત થઈને મુખ્ય કેન્દ્ર F પર મળે છે પ્રતિબિંબનું સ્થાન, એટલે કે અહીંયા અથડાઈને અહીંયા સુધી પાછું આવે છે. ત્યારબાદ તેનું પરિમાણ કેવું હશે? તો એકદમ જ્યારે અનંત અંતરે વસ્તુ હશે ત્યારે એનું પ્રતિબિંબ જે છે એનું જે માપ એકદમ નાનું એટલે કે બિંદુવત પણ જોઈ શકાય છે. પ્રતિબિંબનો પ્રકાર કેવો હશે? તો તમે જોઈ શકો છો કે તે વસ્તુ જે દૂર હતી તેનું પ્રતિબિંબ આવશે ત્યારે એનું વાસ્તવિક અને તેનું પ્રતિબિંબ ઉલટું એટલે કે ઊંધું મળે છે. તો આ રીતે આપણે એનો પહેલી વસ્તુની વાત કરી. બીજી વસ્તુની વાત કરીએ કે જ્યારે 2f1 થી દૂર હોય એટલે કે 2f1 થી દૂર હોય તો અહીંયા થશે 2f1 થી સહેજ અહીંયા દૂર મૂકવામાં આવે પ્રતિબિંબ વસ્તુને, ત્યારે તે વસ્તુનું પ્રતિબિંબ f2 અને 2f2 ની વચ્ચે એટલે કે આ બંનેની વચ્ચે અહીંયા ક્યાંક પાછળ મળે છે. તો આ રીતે પ્રતિબિંબનું સ્થાન આપણે જાણ્યું. ત્યારબાદ પ્રતિબિંબનું પરિમાણ જાણીએ, એનું માપ કેવું હશે? તો એકદમ એ જે પહેલાં હતું એકદમ નાનું એનાથી થોડુંક મોટું અને સહેજ નાનું હશે તે પ્રતિબિંબ, અને તે વસ્તુ આ જે ટપકા છે એ બધા વસ્તુની અંદર વાસ્તવિક અને ઉલટું જ પ્રતિબિંબ આપણને મળે છે. ત્યારબાદ વાત કરીએ 2f1 ઉપર, એટલે જ્યારે પ્રતિબિંબને જે વસ્તુ છે એને અહીંયા જ મૂકવામાં આવે છે ત્યારે શું થાય છે કે તે 2f2 ઉપર મૂકે છે. ત્યારે અહીંયાનું પ્રતિબિંબ અહીંયા વસ્તુ મૂકીએ છીએ તો એનું પ્રતિબિંબ આપણે 2f2 ઉપર મળે છે. અને જે પરિમાણ છે તે એનું તે જ માપનું એટલે કે જેવી વસ્તુ છે તે જ માપનું એનું પ્રતિબિંબ પણ આપણને સામે મળે છે. અને પ્રતિબિંબનો પ્રકાર કેવો હશે? તો એ તો આપણે જાણીએ છીએ કે વાસ્તવિક અને ઉલટું, કારણ કે પાછળનો જે ભાગ આવશે અહીંયા તો પ્રતિબિંબ છે એ ઊંધું થઈ જશે. એની પછીની વાત કરીએ તો f1 અને 2f1 ની વચ્ચે એટલે કે આ બંનેની વચ્ચે અહીંયા જો પ્રતિબિંબને મૂકવામાં આવે છે, આ જે વસ્તુને મૂકવામાં આવે છે તો એ વસ્તુનું જે પ્રતિબિંબ છે એ 2f2 થી દૂર મળે છે, એટલે 2f2 થી આમ દૂર જાય છે. એટલે વસ્તુ જેમ જેમ નજીક આવી રહી છે તેમ પ્રતિબિંબ તેનું દૂર થતું રહે છે. તો અને જે પરિમાણ છે કેવું હશે? તેમ ધીમે ધીમે મોટું થતું જશે. જેમ વસ્તુ અહીંયા નજીક આવશે એમ પરિમાણ અહીંયા પાછળથી મોટું થતું જશે, અને તેનો પ્રકાર છે વાસ્તવિક અને ઉલટો મળે છે. આગળ વાત કરીએ તો મુખ્ય કેન્દ્ર f1 પર મળે છે કે અહીંયા જ્યારે પ્રતિબિંબ વસ્તુને મૂકવામાં આવે છે ત્યારે વસ્તુને f1 ઉપર મૂકતા તે વસ્તુનું જે પ્રતિબિંબ છે તે અનંત અંતરે જતું રહે છે. જેનું પ્રતિબિંબ આપણે જેમ જેમ મોટું થતું જતું હતું એમ પાછળથી અહીંયા દૂર જતું રહે છે, અને તે પ્રતિબિંબ એકદમ મોટું થઈ જાય છે. પ્રકારની વાત કરીએ તો તે વાસ્તવિક અને ઉલટું જ રહે છે. આગળ હવે વાત કરીએ જ્યારે અહીંયા કેન્દ્ર જે માની લો આપણે પ્રકાશીય કેન્દ્ર ઓની વાત કરી હતી, તો O અને f1 ની વચ્ચે જ્યારે જો મૂકવામાં આવે વસ્તુને ત્યારે તેનું પ્રતિબિંબ એ વસ્તુના લેન્સની જે તરફ હોય તે જ બાજુ તરફ મળે છે. એટલે કે જે વસ્તુ છે એ વસ્તુ જે અહીંયા મૂકી હશે તો પ્રતિબિંબ પણ અહીંયા જ આપણને મળે છે અને એકદમ મોટું થઈ જાય છે. વસ્તુ જે લેન્સ અહીંયા છે, લેન્સની પરાવર્તન સપાટીની અહીંયા મળે છે પ્રતિબિંબ, તો એ વસ્તુ એકદમ મોટી થઈ જશે અને તેના કારણે તે વિવર્ધિત તરીકે ઓળખાય છે. અને તે વસ્તુ કેવી હશે? તો એવું જે વસ્તુ પ્રમાણે જે ઊભી હશે એ જ વસ્તુ પાછળ મળે છે, એટલે કે એ આભાસી અને ચત્તું એટલે કે સીધું જ આપણને ત્યાં પ્રતિબિંબ મળે છે. તો આપણે આ બહિર્ગોળ લેન્સ વડે તમામ પ્રતિબિંબની આપણે વાત કરી. હવે એવી જ રીતે આપણે અંતર્ગોળ લેન્સમાં કેવી રીતે થાય છે તો એની વાત કરી લઈએ. જ્યારે અંતર્ગોળ લેન્સની અંદર એટલે કે આ લેન્સની અંદર જ્યારે વસ્તુને અનંત અંતર મૂકવામાં આવે છે પાછળ, તો અહીંયા તો જ્યારે કિરણ આવે છે તો એ તો શું થાય છે? વિકેન્દ્રિત જ થાય છે, અને જે વસ્તુનું જે પ્રતિબિંબ છે પાછળ તરફ અહીંયા ધકેલાય છે. તો મુખ્ય કેન્દ્ર એનું પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળે છે? મુખ્ય કેન્દ્ર f1 પર એટલે કે અહીંયા મળે છે. જે મેં તમને કીધું કે અહીંયાથી જો માની લો કિરણ આવ્યું છે, અહીંયા જઈને અથડાઈને આમ જાય છે, પરંતુ એનું જે વિકેન્દ્રિત છે એ અહીંયા f1 ઉપર થઈ રહ્યું છે, અને તેનું સ્થાન કેવું છે? એકદમ સૂક્ષ્મ હશે, કારણ કે વસ્તુ એકદમ દૂર છે. દૂરથી વસ્તુ જોઈએ તો આપણે તેનું સ્થાન એકદમ ઝીણું દેખાય છે. અને તેનો પ્રતિબિંબનો પ્રકાર છે આભાસી અને ચત્તો, એટલે કે એવો ને એવો આપણને પ્રતિબિંબ અહીંયા મળે છે. અનંત અંતરે લેન્સના પ્રકાશીય કેન્દ્ર પ્રકાશીય કેન્દ્ર O ની વચ્ચે એટલે કે અહીંયા જો માની લો કે આ બંનેની અનંત અંતર વચ્ચે ક્યાંક મૂકવામાં આવે છે તો પ્રતિબિંબ છે એ f1 અને O ની વચ્ચે મળે છે. એટલે કે f1 અને O આની જે વચ્ચે એટલે અહીંયા f1 પ્રકાશીય કેન્દ્રની વાત કરીએ તો f1 અને O ની વચ્ચે અહીંયા પ્રતિબિંબ મળે છે. તે કેવું છે? તો સૂક્ષ્મ કરતાં થોડું મોટું એટલે કે નાનું છે, અને આભાસી અને ચત્તું પ્રતિબિંબ આપણને જોઈ શકીએ છીએ. તો આ રીતે આપણે વાત કરી કે અંતર્ગોળ લેન્સ માટે આપણે પ્રતિબિંબની વાત કરી, બહિર્ગોળ લેન્સ માટેના પ્રતિબિંબની વાત કરી. વિદ્યાર્થી મિત્રો, ખાસ આ વિડીયો લેક્ચર ખૂબ જ IMP છે. પ્રતિબિંબના ઘણા બધા ક્વેશ્ચનો બોર્ડની અંદર પૂછાતા હોય છે. તો બની શકે કે લેન્સના પણ જેમ આપણે અગાઉના જે અરીસાની વાત કરી હતી તેમ લેન્સમાંથી પણ આવી કિરણાકૃતિઓ પૂછાતી હોય છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો આને આપ ખાસ સમજજો. હવે વાત કરીએ કે કિરણાકૃતિના ઉપયોગ દ્વારા
લેન્સ વડે રચાતા પ્રતિબિંબનું નિરૂપણ કેવી રીતે નિરૂપણ કરવામાં આવે છે? તો પહેલો એનો પોઈન્ટ આપ્યો છે, 3 પોઈન્ટ મહત્વના છે. તેનો પહેલો પોઈન્ટ એવો છે કે અક્ષને સમાંતર આવતું કિરણ કેન્દ્રમાંથી પસાર થશે. આ અક્ષ છે, એને સમાંતર આવતું કિરણ એ અહીંયા માની લો કે બહિર્ગોળ લેન્સ માટે વાત કરીએ તો આ રીતે આવીને અહીંયાથી નીચેથી આમ પસાર થાય છે. તો આ રીતે અક્ષને સમાંતર આવતું કિરણ કેન્દ્રમાંથી પસાર થશે. બીજી વસ્તુ કે મુખ્ય કેન્દ્રમાંથી આવતું કિરણ અક્ષને સમાંતર જાય છે. એટલે કે માની લો કે અહીંથી કિરણ જો આવતું હોય આમથી, તો અહીંયાથી બહાર નીકળીને પછી આમ સીધું, એટલે કે અહીંયા જે F1 અહીંથી આમ આવતું હોય આમ, તો અહીંયા જે અથડાઈને પછી આમ સીધું તરફ જાય. એટલે કે મુખ્ય અક્ષ જે હશે તેને સમાંતર કિરણ આગળ વધે છે. તો આ રીતે આપણે બીજો પોઈન્ટ ક્લિયર કર્યો. ત્રીજા પોઈન્ટની વાત કરીએ તો પ્રકાશીય કેન્દ્ર પર આવતું કિરણ વિચલન પામતું નથી. એટલે કે માની લો કે આ જે O કેન્દ્ર છે, આ પ્રકાશીય કેન્દ્ર, માની લો તેની અંદરથી જો કોઈ કિરણને લેવામાં આવે છે તો તે કિરણ સીધું સીધું પસાર થઈ જાય છે. તેમાં કોઈ પણ પ્રકારનું વિચલન થતું નથી કે કોઈ પણ પ્રકારનું વક્રીભવન થતું નથી. તો આ રીતે આપણે 3 પોઈન્ટ ક્લિયર કર્યા. અને કેન્દ્રમાંથી જ્યારે કિરણ આવે છે ત્યારે કઈ રીતે તેનું વિચલન પામે છે તે બી વાત કરી કે આની અંદર પ્રકાશીય કેન્દ્રમાં જ્યારે કિરણ આગળ આવે છે ત્યારે એમાંથી વિચલન પામતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર આપણે લેન્સ વિશેની તમામ વસ્તુની વાત કરી છે. બહિર્ગોળ લેન્સ શું કહેવાય, અંતર્ગોળ લેન્સ શું કહેવાય, તેના અલગ અલગ પ્રકારના પ્રતિબિંબો, અલગ અલગ વસ્તુને મૂકીને અલગ અલગ સ્થાનનું ઉપર પ્રતિબિંબ આપણે જોયા. હવે આવતા વિડીયો લેક્ચરની અંદર આપણે ખૂબ જ IMP ટોપિકની વાત કરવાના છીએ. તો ખાસ વિડીયો તમે અંત સુધી જોજો. અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.